હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ છો. અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને જય માતાજીને રામ રામ બધાને. તો જો કાલ અમે છે ને ઘરને એવું બધું સારું કર્યું ને ત્યાં થાકી ગયા હતા. આજ બહુ ઉઠવા મોડું થઈ ગયું અને તોય પણ હું છે ને નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છું. હજી મારે દીવાબત્તી કરવાના છે ને ભાખરી કરવાની છે, પણ ફટોફટ હું છે ને કરી નાખીશ. પણ અહીંયા અત્યારે કેમ કે હવે કાંઈ કામે કોઈને જવાનું એટલે બધા હુતા હોય. તો જો સ્નેહાન પપ્પા હુતા છે, જો કેવું ગોદડું ઓઢીને હોઈ ગયા છે ને. એ હજી તો સ્નેહાય તે જાગીને બહાર જ ગઈ છે અને એની પથારી હજી પડી છે. હું સ્નેહા બે ત્યાં હુતા હતા, એને પપ્પા અહીં હુતા હતા. એને પપ્પા હજી જાગ્યા નથી, બહાર કોઈ જાગ્યું નથી, ખાલી હું ને સ્નેહા. અને એમ તો બા જાગ્યા છે એટલે ઈ બાર વાળે છે, કેમ કે ફળિયું ને એવું બધું વાળવાનું હતું ને એટલે. અને પછી હવે તો અમે મારે ભાખરી ને એવું બધું કરવાનું છે, પછી બધા ઉઠી જાય. તો કેમ છો મિત્રો, તમારા બધાનું ફરી એકવાર નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય હનુમાનજી, મારા જય કૃષ્ણ ભજન દેવ. તો જો આપણે અત્યારે નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને હું જાગ્યો ને મેં અંદર ફોનમાં જોયું ને અંદર ક્લિક પડેલી હતી આજના નવા વ્લોગના સ્ટાર્ટની. સો એ આને ચાલુ કર્યું હતું. કેમ? હા, તો શીખતી હતી એટલે મારે ક્યારેક સ્ટાર્ટ કરવો પડે ને બ્લોગ, એમ એટલે મેં ઉતાર્યો હતો. તો પણ એમ કરીને તું તાર ફોન લઈ લે, તું ઉતારજે, હું નહીં ઉતારું. તો હા, મને આવડી જાય ને તો હું તો તારીશ, તમને ખાલી લઈશ જ તે એમ. હા તો ભાઈ હાલો, અને આપણે જોવું ન હોય હાલે જોઈ લે. સો ભાઈ આ અમારા ભાઈ છે, આને તેમ ઓળખતા છો, આને ઓળખો છો. અત્યારમાં ફોન લીધો હોય ને તરત આવી જાય કે અમને વિડીયોમાં લે. હાલ્યો ભાઈ તમને તો બસ. તો ભાઈ નવું કવર આવી ગયું છે, તો આપણે કવર લગાડી દેવી. અને હાલો થોડીક પેટ પૂજા કરવી પડશે ને, તો થોડીક પેટ પૂજા કરી લેવી. તો આપણે બહાર આવ્યા ને તો તમે શું કરો? કપડાં ધોવાનું કામ હાલતું લાગે ને. તો ભાઈ જો કાલ રૂમ ને એવું સારું કર્યું તો કપડાં એવું નતું ધોયું, તો યાદ વારો છે. અને પપ્પા શું કરે છે? હા, ડેલા ને કલર કામ ચાલે છે. ડેલા જો ભાઈ કાળો કલર કરે છે. પેલા તો લાલ કલર તો છે જ તે, પણ એ થોડોક ઓલો થઈ ગયો છે જૂનો, એટલે દિવાળી આવે એટલે નવો કલર કરવો પડે ને. તો તેમ બધા ચા નાસ્તો કર્યો કે નહીં ભાઈ? હા, કમ્પ્લીટ થઈને આવી ગયો. બેટા તો કલા જોઈ છે કરી. તેમ એવું એક નાવન બાકી. હા બાકી મારા ભાઈ નું લગન છે, આ બેઠા ભાઈ ને. સો ભાઈ આ બધા એ પાર્ટી ભેગી થઈ ગઈ છે અત્યારમાં. જાગી મોટા ધોયા વગર, અમુક મોટા ધોયેલા છે ને અમુક નથી ધોયા તો ભાઈ હાલો, હવે એ બધા તો નાસ્તો કરી લીધો છે. હું થોડોક પેટ પૂજા કરી લઉં. જો ભાઈ જમવામાં છે ગાંઠિયા, આ પાપડી ગાંઠિયા, થેપલા અને આ ટમેટાનું શાક ને ભાખરી, અને છે સાઈડમાં છે ઘી. તો હાલો જમી લેવી. તો હાલો આપણે કાકાના ઘર બાજુ આંટો મારવી. શું કરે છે? કલર કરે છે ઘરે બેઠા. તે કેમ આવો કલર લીધો તમે? એટલે કહું છું એમ. તો આપણે હવે આપણા ઘરે આવતા રહીએ છીએ. સુરા કાકાને કહેવાનું તમે આ કાળા ઢીંગલા કરી નાખો, એ થોડોક વેરવાનો, એ કલરના ઢીંગલા કરી નાખો. ઈ કાળા કરી નાખો. મૂળ તો આપણે છે જ અહીંયા જોવો કલર. એમને ગુલાબી કલર જેવો છે. તો આપણે અંદર આવ્યા હતા, ગાડી આપણે કમ્પ્લીટ ધોઈ ગઈ છે. તો આપણે એક આંટો મારતા દુકાન બાજુ, કેમ કે કાલ ના આવ્યા છે પણ કાલ કંઈક દુકાન બાજુ જ્યાં જ નથી, કેમ કે ઘરનું કામ ને એવું હતું. એટલે હવે આપણે એક આંટો મારી આવી. વાહ વાહ ભાઈ વાહ, આપણે રૂમનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હવે સારું કરવાનું જોઈ લો તમે, છે ને ભાઈ? ચાલો તું રૂમ હારી કરી, તમે દુકાન બાજુ આંટો મારતો આવું. તો ભાઈ આપણે આપણા કાકાના ઘર બાજુ આવ્યા છીએ. નવું ઘર બનાવે છે ને, તો જો ભાઈ આ અત્યારે પ્લાસ્ટરનું કામ ચાલુ હતું, પણ પ્લાસ્ટર વાળા અત્યારે લગભગ એમના ગામડે ગયા છે. જો ભાઈ પ્લાસ્ટર તો બધી બધું થઈ ગયું છે ભાઈ, જો તમે જોતા હશો. અને આપણે બહાર શાલીમાં, હા શાલીમાં થઈ ગયું છે. જો આ શાલીમાં તે, આ બીજી રૂમમાં તે, બીજી રૂમમાં થઈ ગયું છે ને બહાર થઈ ગયું છે. ખાલી નીચે લાદી જ બાકી છે. હવે બીજું બધું તો કમ્પ્લીટ થઈ ગયું છે. અને વાયરિંગ બાકી છે, એ તો તમને ખબર જ હશે, પછી વાયરિંગ થાય. તો જો ભાઈ આવી રીતના કંઈક મકાન છે. આ છે બહારની ઓસરી, અને આ બાજુમાં બનાવ્યો છે હોલ. તો તમને હોલ પણ દેખાડી દો. આ છે હોલ. જો આવી રીતના કંઈક છે ભાઈ. અમારા કાકાએ મકાન બનાવ્યું છે. તો એ અત્યારે કાંઈ છે નહીં, કેમ કે ઓલા કડિયા ગયા છે બધા બહાર ગામડે એમાં. તો ભાઈ આપણે ઘરે થતા ને ત્યાં કલર પૂરો થઈ ગયો આખો. હજી એક હાથ મારવાનો છે ને બીજો. તો ભાઈ જો કાલનો સમય આવી ગયો છે આપણે સ્નેહાબેનને રમાડવાનો. તો સ્નેહાબેન રમે છે અને હું તો છું બાજુમાં. શું કામકાજ ચાલે છે?
નથી બનાવું રીંગણા. રીંગણાનું ભરથું એટલે તમારે શું કહેવાતું ન ખબર હોય, અમારે ભરથું કે છે ભાવનગરમાં ઓળો કે ઓળો રોટલો. જો બધું સુધાર નાખ્યું છે, ડુંગળી ટમેટા મરચા અને રીંગણા તે બાસ થઈ જાય પછી પાછા ફોલી વટર નાખ્યા છે. હવે વઘારવાની તૈયારી કરું છું. પછી લોટ બાંધીને રોટલી પણ કરવાની છે. કામ હોય ને અહીંયા ગામડે આવે ને 2 દિવસથી નકરું કામ જ હોય એટલે મોડું થઈ જાય રસોઈ બનાવવાનું તે. હાલો ગામડે હાલો ગામડે હાલો ગામડે. ગામડે તો આવું જ પડે પણ આ ઘૂંબાવા 1-2 દિવસ કામ હોય બધું પછી કાંઈ ન કામ હોય પછી તો આપણે મોડા ઉઠવું તો હાલે. છાશની થેલી આવી ગઈ છે. હાલો તો ભાઈ જો હાલો ભરથું બની ગયું છે ને ખાવા બેસી ગયા છીએ. તો છાશની થેલી તોડી છે ને હવે ભાઈ જો છાશી આવી ગઈ છે. તો હાલો હવે ખાઈ લેવી. તો ભાઈ હાલો આપણે ખાઈ પીને આવતા રહીએ છીએ ને હવે જો સ્નેહાબેનને તૈયાર કરે છે. તો જો ભાઈ શેનુબેન નાઈને આવતા રહ્યા છે અને શેનુબેન ને તેલ નાખે છે અને હું અહીંયા બોલું છું એટલે સામું જોવો છો કા તને બહુ ખબર પડે બધી. જો ભાઈ તેલ નાખવાનું કામકાજ હાલે છે હવે. હું નવરો બેઠો હતો તો મને મમ્મીએ કામ સીન દીધું જો ટાંકી ભરી નાખી પાણી લીધી. આવું છે ભાઈ શું કરું ભાઈ. ટાંકી તો ભરાઈ ગઈ છે તો ફટાફટ બંધ કરી દઈએ આપણે. કેટલું બાકી છે? હજી તો આ બધું ભરવાનું છે, સાફ કરવાનું છે, હજી તો કેટલું બાકી. જો ભાઈ હજી તો આ બધું એમનામ જ પડ્યું છે. જોવો તમે સવારનું કાઢેલું પડ્યું છે તો એ એટલું જ કર્યું છે. હા તે હવાનું કાઢ્યું પણ પેલી પાછી રસોઈ કરવાની હોય ને એટલે વાર તો લાગે થોડી. બધું કામ ભેગું કરવાનું છે. આવો ભાઈ હમણાં ભરથું ખાધું ને એને કર્યું હતું. અને આમાં છે આપણે મોટો ઢીંગો છે. ઘડી કરીને તમને હમણાં ઢીંગો કાઢવી એટલે તમને ઢીંગો દેખાડવી. કેવડો મોટો છે ખબર છે? મને લગભગ હા ખંભે ઓકે. તમે સાચું તો નહીં માનો પણ બધા વિડીયોમાં કન્ટિન્યુ જોયો તો તમને બધા ખબર પડી જાય. અને ભાઈ જો એકખણ શિખણ બધું પડ્યું છે. બધું એટલે બધું જો હમણાં બધું હમું નમું થઈ જાય પછી ચકાચક ગુમ થઈ જાય એક નંબર. માંથી બ્લેન્કેટ કાઢી દો તિજોરીમાંથી. ભાઈ જો આવું કામ છે ભાઈ ઘરે રહીએ છે. જો કેમાં છે બ્લેન્કેટ દેખાતું નહીં. કયું આવડવા હાલો ભાઈ એટલે આ તો હલવાઈ ગયું. હાલો બીજું આ તો આને પછી પડ્યા પડ્યા ખડી જાય. બીજો ક્યાં છે? હા રહ્યો ભાઈ ભાઈ આ તો ઓસાડ છે ને એ બ્લેન્કેટ છે. આ બ્લેન્કેટ છે. આ તમે આખી દુકાન લઈને આવતા રહ્યા કોણ? આ છે શું છે ભાઈ? અરે વાહ જો ભાઈ આપણે લગ્નનું આલ્બમ છે. જો ભાઈ તમે બધા કોમેન્ટ કરજો તો તમને આલ્બમ પણ જોવા મળશે. તો ભાઈ હાલો એ ભલે કામ કરે હું ઘડીક બહાર આટો મારું એકલે કર્યા કરે. તો ભાઈ આપણે ઘરેથી જો નીકળી ગયા છીએ. થોડું કામ સીન દીધું છે. દવાણું ને એવું દળાવવા મોકલ્યા છે કેમ કે અહીંયા જે ઘરને એવું સાફ સફાઈ કરે છે તો તે દવાણું મૂક્યા હોત. હું મારા ભાઈ બે જો ગાડી લઈને ઉપડ્યા છીએ અને એ જાય છે બોટાદ. હું છે કે હવે ગામમાં એકાદી ચકડી મારું ભાઈ બંધારે. ભાઈ આવું કંઈક છે ભાઈ. જો મને પેલા કીધું કે હાલ તું પછી પાછો અત્યારે ભાઈબંધ મળી ગયો ને તે મારો ભાઈ એને બે હારીને ભાઈ ગયો મારે હાલીને જવાનું થયું. આવું છે ભાઈ શું કરું. તો ભાઈ જો આપણે ગામમાંથી આવતા રહીએ છીએ ને હું સ્નેહાની બધા ધાબા ઉપર આવ્યા છીએ કેમ કે કાકા એને નાસ્તો મગાવ્યો છે. જો ભાઈ નાસ્તો બગડા સુધી બોલે છો ભાઈ. તો હાલો થોડો ઘણો નાસ્તો કરી લેવી ને પછી આપણે વહી જવી હેઠે કાં બેન. તો ભાઈ ધાબા ઉપરથી હેઠે આવતા રહીએ છીએ. સ્નેહાબેન ને દવા પાવાનું ચાલુ થઈ ગયું છે. જો અને અહીંયા છે શું બનાવો છો? બટેકાનું શાક. જો ભાઈ માથે મહેંદી નાખી લાગે હે. તો ભાઈ અમારે આવું બધું હોય ભાઈ. દિવાળી એવા કાળા વાળા કરે જો માથામાં. તો ભાઈ જો સ્નેહાન દવા ને એવું પાઈ દીધું છે અને હવે આપણે આવી ગયા છે આપણી રૂમમાં. તો જો કાકા છે ને મેહુલ કાકા એના હાટું ફટાકિયા લાયા છે. અત્યારે બોટાદ ગયા હતા ને તો જો ભાઈ આવી રીતના કંઈક છે. ફૂલખંડી છે પછી યરલીદા છે એવું બધું ઘણું બધું છે. એકાદું બોક્સ મોટું છે. આવું કંઈક છે ભાઈ. ફટાકિયા લાયા છે. તમે લઈ આવ્યા કે નહીં કોમેન્ટ કરજો. તો હા જો તમે ફટાકિયા જોયા આગળ અને અમારો આજનો દિવસ મેં તો તમને આખો દિવસ કઈ રીતના ગયો ને તમને દેખાડ્યું કેમ કે અમારે ડેલીને કલર કર્યો પછી બહાર ગયા ઘડીક બગડીક અને આ રૂમ અમારી હારી કરી. તો આજનો દિવસ અમારો આખો દિવસ આમાં જ વહી ગયો.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલે આપણે નવા વિડીયો સાથે મળીએ. તો કાલનો દિવસ અમારો કઈ રીતના જાય એ તમને દેખાડીશ. આજનો દિવસ તો અમારો આવી રીતના વહી ગયો છે. તો હું આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે. તો ચાલો આપણે કાલે એક નવા વિડીયો સાથે મળીએ. ટાટા બાય બાય, જય માતાજી.